विद्यार्थी मित्रों, तमारा अभ्यासक्रम में सोश्योर पण छे नेट नी परीक्षा ए पाछा एमसीक्यू। हकीकते आ बधा एवा फिलसफो, एवा चिंतको छे, एवा भाषा वैज्ञानिको छे के जेमने विगते समझवा ए बहु जरूरी छे, पण जमानो ज एमसीक्यू नो थई गयो छे सपाटी पर नो, एटले शुं करीए। पण हुं तो विगते भणावीश। एमए नी अंदर मारे सोश्योर अने चॉम्स्की भणवा पड़ेला विषयमां ज हता, अने हर्षद त्रिवेदी जेवा अद्भुत शिक्षक ए भणावता हता, एटले हुं जे भणी छुं तेनी तमने वात करीश। ते उपरांत हर्षवर्धन त्रिवेदीना लेखमांथी पण थोड़ीक वातो आपणे करीशुं। फरनी नाद सोश्योर, स्विस, स्विट्जरलैंड नो भाषा विज्ञानी, 26/11/1857 मां जन्म, अने 22 फेब्रुआरी 1913 मां मृत्यु। आधुनिक भाषा विज्ञान ना सोश्योर उद्गाता अने पुरस्कर्ता गणाय छे। यूरोप में 3 वर्ष नी अंदर 3 महान विभूतियों जन्म थयो। 1856 में आधुनिक मनोविज्ञान ना जन्मदाता सिगमंड फ्रॉइड, 1857 में आधुनिक भाषा विज्ञान ना जन्मदाता सोश्योर, अने 1858 में आधुनिक समाज विज्ञान ना जन्मदाता एमिल दुर्खेम, आ ત્રણનો જન્મ થયો। આ ત્રણેય ચિંતકોએ અલગ અલગ ક્ષેત્રમાં કામ કર્યું, અને છતાંય એમના અભિગમમાં અમુક સમાનતા જોવા મળે છે। દાખલા તરીકે આ ત્રણેય વિદ્વાનો માનતા હતા કે માનવ વ્યવહાર કે વર્તન એ ભૌતિક જગતમાં આકાર લેતી કોઈ ક્રમબદ્ધ ઘટના એટલું જ નથી, માનવીય વર્તનનું ભૌતિક પાસું કોઈ ઊંડા સામાજિક મૂલ્ય અને સંપ્રત્યાત્મક અર્થ સાથે સંકળાયેલું છે। આ પાસું કોઈ ખાસ પરિસ્થિતિમાં વિશિષ્ટ ભૌતિક સ્વરૂપ ધારણ કરે છે। એટલે આ ત્રણેયની વિચારસરણી આપણને ફુકો કે બાર્થ કે લેવી સ્ટ્રોસ વગેરે અઘરા કેમ લાગે છે કે આપણો પાયો સોશ્યુરનો નથી, ફૂકો વગેરેનો પાયો સોશ્યુરમાં પડેલો છે। એટલે મને થયું કે આજે પહેલા આપણે સોશ્યુર વિશે જરાક વાત કરી લઈએ, તો આપણું ઉપરનું બાકીના જે વિષય, બાકીના જે ચિંતકો છે એમાં આપણી ગરબડ ઓછી થાય। સોશ્યુરે પહેલી વાર ભાષાને મનોવિજ્ઞાન અને સમાજ વિજ્ઞાનના વ્યાપક પરિપ્રેક્ષ્યમાં અવલોકવાની હિમાયત કરી હતી। આધુનિક ભાષા વિજ્ઞાનની મોટા ભાગની વિભાવનાઓ અને માન્યતાઓના બીજ સોશ્યુરમાં પડેલા છે। આધુનિક ભાષા વિજ્ઞાન ઉપરાંત સંરચનાવાદ, સ્ટ્રક્ચરાલિઝમ, ઉત્તર આધુનિકતાવાદ, સંકેત વિજ્ઞાન, આ બધી શાખાઓનો પાયો પણ સોશ્યુરે જ નાખ્યો હતો। નૃવંશ વિજ્ઞાન, એન્થ્રોપોલોજી અને મનોવિશ્લેષણથી માંડી સાહિત્ય વિવેચન જેવી વિદ્યા શાખાઓ પર પણ સોશ્યુરની વિચારણાનો સીધો પ્રભાવ છે। એમના મૃત્યુ પછી એમના 2 મુખ્ય વિદ્યાર્થીઓ, જેના હું પછી નામ કહું, એમને થયું કે સોશ્યુરની આ મહત્વની વિચારણા જો ગ્રંથસ્થ નહીં થાય તો આગામી પેઢી એના લાભથી વંચિત રહી જશે। એટલે 1906-1911 વર્ષો દરમિયાન સોશ્યુરે આપેલા વર્ગના વ્યાખ્યાનોની નોંધના આધારે આ સાથીઓએ કોર્સ ઇન જનરલ લિંગ્વિસ્ટિક નામનું પુસ્તક સંપાદિત કરી પ્રકાશિત કર્યું। માત્ર ભાષા વિજ્ઞાન જ નહીં, 20મી સદીના સમાજ વિજ્ઞાનોમાં પણ કોર્સ ઇન જનરલ લિંગ્વિસ્ટિક એક મહત્વનું પુસ્તક ગણાય છે। હવે તમે જુઓ કે એરિસ્ટોટલનું પણ પુસ્તક નથી, એના શિષ્યોએ પણ એના નોટ્સ પરથી આપણને આ પુસ્તક આપેલું છે પોએટિક્સ, તો શિષ્યોનું ગુરુ દક્ષિણા અથવા તો તર્પણ ગુરુનું એ આ રીતે પણ થઈ શકે।
આ લોકોને એવું નહીં કહેવું પડે કે બહુ બહુ શબ્દો મારા હવામાં વહી ગયા, એવું નહીં કહેવું પડે. એમના વિદ્યાર્થીઓએ એ સાચ્યું. સોશુરનો જન્મ મેં હમણાં જ કહ્યું 1857માં, 26/11/1857માં જિનેવામાં થયો હતો. એમનો પરિવાર સ્વિટ્ઝરલેન્ડનો અમીર ઉમરાવનો પરિવાર હતો, જેમાં ઘણા બધા વૈજ્ઞાનિકો હતા. સોશુરના પિતા એ સમયના જાણીતા વિજ્ઞાની હતા. પણ સોશુરનો નાનપણથી જ ઝુકાવ ભાષાઓના અભ્યાસ તરફ ન હતો, વિજ્ઞાન તરફ ન હતો. 1875માં જિનીવા યુનિવર્સિટીમાં તેમણે ભૌતિક શાસ્ત્ર અને રસાયણ શાસ્ત્રનો અભ્યાસ શરૂ કર્યો. એ પહેલા તેઓ ફ્રેન્ચ, જર્મન, અંગ્રેજી અને લેટિન જેવી ભાષાઓથી પરિચિત થઈ ચૂક્યા હતા. માત્ર 15 વર્ષની ઉંમરે એ નિશાળમાં ભણતા હતા ત્યારે એમણે ભાષાઓ વિશે એવો એક નિબંધ લખેલો હતો. આ લેખમાં એમણે દર્શાવ્યું કે વિશ્વની બધી જ ભાષાઓના મૂળમાં 3 આધારભૂત વ્યંજનોની વ્યવસ્થા છે. 15 વર્ષની ઉંમરે યુનિવર્સિટીમાં વિજ્ઞાન વિભાગમાં ભલે એમણે પ્રવેશ મેળવ્યો, પણ એમના રસ અને રુચિ ભાષાના ક્ષેત્રમાં જ રહ્યા. આ દરમિયાન તેઓ પેરિસના ભાષા વિજ્ઞાનીઓના સંઘના સભ્ય પણ બન્યા. એમને ખ્યાલ આવ્યો કે વિજ્ઞાન એમના રસનો વિષય નથી. આથી એમના પરિવારે એમને યુરોપીય ભાષાઓના ઉચ્ચ અભ્યાસ માટે જર્મનીની લિપ્ઝિગ યુનિવર્સિટીમાં મોકલવાનો નિર્ણય કર્યો. સોશુરના એક ભાષા વિજ્ઞાની તરીકેના વિકાસમાં જર્મનીની આ લિપ્ઝિગ યુનિવર્સિટીનો ફાળો ઘણો મોટો છે. સોશુર એમની વિદ્યાર્થી અવસ્થામાં ભાષા વિજ્ઞાન ઉપરાંત અધ્યાત્મ, થિયોલોજી, કાયદાશાસ્ત્ર અને રસાયણશાસ્ત્ર પણ ભણ્યા. સોશુરે જ્યારે શાળાનું શિક્ષણ પૂરું કરી કોલેજમાં જવાની તૈયારી કરી ત્યારે જર્મનીની લિપ્ઝિગ યુનિવર્સિટીની તુલનાત્મક ભાષા ક્ષેત્રે બોલબાલા હતી. સોશુરે એમાં જ એડમિશન લીધું. અહીં એમણે યુવાન વ્યાકરણ શાસ્ત્રીઓના વિચારોનો ઊંડાણથી અભ્યાસ કર્યો. યુવાન વ્યાકરણ શાસ્ત્રીઓ અથવા તો નવા વ્યાકરણ શાસ્ત્રીઓએ તુલનાત્મક ભાષાશાસ્ત્રની અધ્યયન પદ્ધતિને નવું જોમ આપ્યું. ભાષાના વિકાસમાં ધ્વનિ પરિવર્તનના મહત્વ પર એમણે ભાર મૂક્યો. સૌથી મહત્વની વાત છે કે ભાષા પરિવર્તનની પ્રક્રિયાને સમજવા માટે ભૂગોળ કે કોઈ પ્રજાનો ઇતિહાસ વગેરેની જાણકારીને એમણે ખાસ મહત્વ ન આપ્યું. થોડા જ વર્ષો પછી હિટલરે આર્ય પ્રજાની સર્વોપરિતાનો વિચાર વહેતો મૂકી જે દમન કર્યું તે જાણીતું છે. આ યુવાન વ્યાકરણ શાસ્ત્રીઓ એનાથી દૂર રહ્યા. જર્મનીથી સોશુર ફ્રાન્સ ગયા. 1891 સુધી એમણે પેરિસમાં ગોથિક અને જૂની ઉચ્ચ જર્મન ભાષાઓને લગતું ભાષા વિજ્ઞાન ભણાવ્યું. 1891માં તેઓ પોતાના વતન સ્વિટ્ઝરલેન્ડ પાછા ફેર્યા અને જિનેવા યુનિવર્સિટીમાં સંસ્કૃત અને ઐતિહાસિક ભાષા વિજ્ઞાનના અધ્યાપક બન્યા. 1913ના ફેબ્રુઆરીમાં ફ્લ્યુના કારણે એમનું અવસાન થયું. નવાઈ લાગે આપણને કે માણસ એની જિંદગીના છેલ્લા વર્ષોમાં સંસ્કૃત ભણાવતો હતો. 20મી સદીના વીર્યવંત વિચારક અને આધુનિક ભાષા વિજ્ઞાનના પિતા સ્વિસ વિદ્વાન ફેર્દિના સોશુરે પ્રસ્તુત કરેલી ભાષા વિષયક વિચારણાએ ભાષા વિજ્ઞાનના ક્ષેત્રમાં જબરી ક્રાંતિ સર્જી. 1907-1911 વચ્ચે જિનીવા યુનિવર્સિટીમાં આપેલા અને પાછળથી તેના બે વિદ્યાર્થીઓ ચાર્લ્સ બેલી એન્ડ આલ્બર્ટ, ઉચ્ચારણ બહુ વિચિત્ર છે, SECHEHAYE, એટલે આપણે એવું રાખીએ કે ચાર્લ્સ અને આલ્બર્ટ નામના બે વિદ્યાર્થીઓએ પોતાની નોટમાંથી આ વ્યાખ્યાન પરથી કોર્સ ઇન જનરલ લિંગ્વિસ્ટિક નામે ગ્રંથ પ્રસિદ્ધ કર્યો. આ ગ્રંથે આધુનિક ભાષા વિજ્ઞાનનો પાયો નાખ્યો.
આથીજ સોશ્યુરને ફંડામેન્ટાલિસ્ટ પાયાનું કામ કરનાર ગણવામાં આવે છે. સોશ્યુરે વિશિષ્ટ ભાષાઓનો વધારે અભ્યાસ નથી કર્યો, એનો મુખ્ય ઉપક્રમ ભાષાના સર્વ સામાન્ય તત્વો તારવવાનો હતો. એણે ભાષા વિજ્ઞાનના મુખ્ય ત્રણ ઉદ્દેશ સોશ્યુર ગણાવે છે. એક, દરેક ભાષાનો ઇતિહાસ શોધી તેનું કુળ શોધવું, પછી દરેક કુળની મૂળ ભાષા શોધી તેની પુનર્રચના કરવી, કારણ દરેક કુટુંબની મૂળ ભાષાના લિખિત દસ્તાવેજ ન પણ મળે. આ રીતે ભાષાઓનો ઉત્ક્રાંતિક્રમ તપાસવો. બે, દુનિયાભરની તમામ ભાષાઓને લાગુ પડતા હોય તેવા સાર્વત્રિક અને સર્વ સામાન્ય ભાષા વિષયક નિયમો તારવવા. દાખલા તરીકે બધી ભાષામાં મૂળભૂત એકમ ધ્વનિ ઘટક છે, તો આ જનરલાઇઝ બધામાં હોય. આ નિયમ ધ્વનિ ઘટકો મળી રૂપ ઘટકો બનાવે છે, એ પણ બધી જ ભાષા માટે સત્ય છે. અને ત્રીજી વાત એણે કરી કે ભાષા વિજ્ઞાને પોતે પોતાની વ્યાખ્યા કરવાની અને પોતે જ પોતાનું કાર્યક્ષેત્ર નક્કી કરવાનું. સોશ્યુરની ભાષા વિષયક વિચારણાના પ્રમુખ અંશો નીચે પ્રમાણે છે. એક, એણે પ્રતિપાદિત કરેલા કેટલાક મહત્વના જે વિભાવ છે, કન્સેપ્ટ, એમાંનો એક વિભાવ એટલે ભાષા અને વાણી વચ્ચેનો ભેદ. સોશ્યુર ભાષા કોને કહે છે? લાંગ, LANGUE, લાંગ એટલે ભાષા, અને વાણી PAROLE, પારોલ. તો લાંગ અને પારોલ, પારોલ એટલે વાણી અને લાંગ એટલે ભાષા, આ બે વચ્ચેનો ભેદ. આપણે ગુજરાતીમાં તમે ભાષા અને વાણી વચ્ચે, ભાષા અને બોલી વચ્ચેનો ભેદ શીખ્યા છો, પણ એનો પાયો એ ક્યાંથી આવ્યો? તો સોશ્યુરના આ લાંગ અને પારોલ પરથી. સોશ્યુર આ બંનેની સ્વરૂપ ભિન્નતા અને પરસ્પર પૂરકતા પર સારો એવો ભાર મૂકે છે. બીજી વસ્તુ સોશ્યુરના વિચારણાના મુખ્ય કયા કયા કન્સેપ્ટ? તો પહેલો લાંગ અને પારોલ, બીજો ભાષા વિજ્ઞાનમાં સંકેતની વિભાવના, સંકેત એટલે સાઇન, SIGN, સાઇન, સંકેતક એટલે સિગ્નિફાયર, અને સંકેતિત એટલે સિગ્નિફાઈડ. તો સંકેતક અને સંકેતિત વચ્ચેનો સંબંધ, અને વેલ્યુ મૂલ્યો એના વિશેના વિચારો, આ એનો બીજો મહત્વનો વિભાવ. ત્રીજો મહત્વનો વિભાવ ભાષાના ઘટકો વચ્ચેનો ક્રમવર્તી અને ગણવર્તી સંબંધ. ક્રમવર્તી, GYNTAGMATIC, જિન્ટેગમેટિક અને પેરાડિગમેટિક, ક્રમવર્તી આપણે યાદ રાખીશું અને ગણવર્તી. અને ચોથો એનો જે વિભાવ છે એ વર્ણનાત્મક ભાષા વિજ્ઞાનમાં એકકાલીન એટલે સિંક્રોનિક અને કાલાનુક્રમિક એટલે ડાયક્રોનિક પાસા વચ્ચેનો સંબંધ. એકકાલીનતા અને કાલાનુક્રમિકતા, સિંક્રોનિક અને ડાયાક્રોનિક વચ્ચે આ બે પાસા વચ્ચેનો સંબંધ. તો તમારે ચાર વિભાવ યાદ રાખવા પડે, સમજવા પડે. લાંગ અને પારોલ, સંકેતક અને સંકેતિત અને વેલ્યુ વિશેનો વિભાવ, ક્રમવર્તી અને ગણવર્તી સંબંધો ભાષાના ઘટકો વચ્ચે, અને વર્ણનાત્મક ભાષા વિજ્ઞાનમાં એકકાલીન અને કાલાનુક્રમિક, સિંક્રોનિક અને ડાયાક્રોનિક પાસા વચ્ચેનો સંબંધ. એમાં પહેલું લઈએ, પહેલું સમજીએ, લાંગ અને પારોલ. એનો કારણ કે આ ફ્રેન્ચ ભાષા હશે એટલે લા લાંગ અને લા પારોલ એવું કહેવાય. તો લાંગ અને પારોલ, ભાષા અને વાણી. સોશ્યુરે બીજા ભાષા વૈજ્ઞાનિકોની જેમ ભાષાને ધ્વનિ ઘટકોની વ્યવસ્થા તરીકે નથી ઓળખાવી, પણ એને અર્થયુક્ત એકમોની વ્યવસ્થા તરીકે ઓળખાવી છે. ભાષાના મૂળમાં અર્થતત્વનો સ્વીકાર કરી સોશ્યુર ભાષાનો વિચાર કરે છે.
અર્થને આપણે ધ્વનિ વડે જ વ્યક્ત કરીએ છીએ। આથી ભાષાનો પાયાનો એક એકમ શબ્દ છે। ધ્વનિ કે અર્થને સ્વતંત્ર રીતે આપણે ભાષાના પાયાના તત્વ ન ગણી શકીએ। આ શબ્દોના અન્વયથી પદો બનાવીએ છીએ। પદો ગમે તેમ યદ્રચ્છા નથી પ્રયોજતા, પણ કોઈ નિયમને વશ વર્તીને પ્રયોજતા હોઈએ છીએ। વિદ્વાનો આ નિયમોને જ વ્યાકરણ કહે છે। સોશ્યુર પ્રમાણે ભાષાના આ બે પાયાના ઘટકો છે, શબ્દ અને વ્યાકરણના નિયમો। એવું કોઈ એનું કોઈ સ્થળ અને કાળમાં અસ્તિત્વ નથી। શબ્દ અને વ્યાકરણ એને તમે નક્કર રૂપે નથી જોઈ શકતા, એનું અસ્તિત્વ મનોગત છે। ભાષાનું આવું અમૂર્ત માળખું એટલે લાંગ, જે અહીં છે, તેને ટોટાલિટી ઓફ લિંગ્વિસ્ટિક નોલેજ કહે છે। અત્યાર સુધી સિદ્ધ થઈને આવેલ ભાષા વિશેનું જ્ઞાન એટલે લાંગ, અને પારોલ એટલે વાણી। સોશુર પ્રમાણે લાંગ અને પારોલ વચ્ચે નીચે પ્રમાણેનો ભેદ છે। કયા કયા ભેદ? પહેલું, ભાષા એક વ્યવસ્થા છે, જ્યારે વાણી એ તેનું લિખિત કે ઉચ્ચરિત એવું સ્વરૂપ છે। એટલે ભાષા એ વ્યવહારનું વાહન છે, વાણી એ વાહનનો અમુક વ્યક્તિએ અમુક પ્રસંગે કરેલો ઉપયોગ છે। બીજા શબ્દોમાં કહો તો ભાષા એટલે એક કોડ, COD, કોડ, કોડિંગ અને ડીકોડિંગ કહીએ છે ને, ભાષા એટલે એક કોડ, વાણી એટલે સંદેશાને કોડબદ્ધ કરવો તે। બીજી વસ્તુ એ કહે છે, ભાષાની સત્તા માનસિક છે, તો વાણીની ભૌતિક સત્તા છે। ભાષા પ્રચ્છન્ન તિરોભૂત સ્વરૂપે હોય છે, ભાષાનું પ્રગટ આવિર્ભૂત સ્વરૂપ એટલે વાણી। સ્મૃતિમાં સંગ્રહાયેલા અમૂર્ત સંકેત તંત્રને વાણીનો વ્યાપાર ભૌતિક ધ્વનિ રૂપે મૂર્ત કરે છે। આપણા મનમાં એક સંકેત પડેલો છે અમૂર્ત રૂપે કે આને ચોપડી કહેવાય, પણ હું જ્યારે ચોપડી બોલું છું ત્યારે એ મનોગત અમૂર્ત જે છે એ ભૌતિક રૂપે મૂર્ત રૂપ ધારણ કરે છે। ત્રીજો ભેદ, વાણી પરિસ્થિતિ વિશેષમાં અમુક વ્યક્તિએ કરેલો ભાષાનો પ્રયોગ છે, એ વ્યક્તિગત છે। જો વાણી અને ભાષાના ભેદ જે આપણે ભણ્યા છે TY માં તે જ છે। લાંગ અને પારોલ વચ્ચેનો ભેદ એનું કારણ છે કે આપણે મૂળ સોશુરમાંથી જ બધું શીખેલા છીએ એટલા માટે। વાણી પરિસ્થિતિ વિશેષમાં અમુક વ્યક્તિએ કરેલો ભાષાનો પ્રયોગ છે, તે વ્યક્તિગત છે, પણ ભાષા તો સામાજિક મૂડી છે। સમાજની પ્રત્યેક વ્યક્તિની સ્મૃતિમાં સંચિત શાબ્દિક બિંબોનો સરવાળો તે ભાષા। ભાષા અમૂર્ત છે, વાણી મૂર્ત છે। ભાષા કેવળ માનસિક છે, વાણી ભૌતિક અને માનસિક છે। ભાષા પરત્વે પ્રત્યેક ભાષક માત્ર ગ્રહીતા હોય છે, પણ વાણી પરત્વે તો એ કરતા હર્તા છે। પોતે બોલે છે તો વાણી ઉચ્ચરિત થાય છે। પોતાને પ્રાપ્ત થયેલા ભાષાના તંત્રમાં એ ભાગ્યે જ કશી અદલબદલ કરી શકે છે, તો સામે બાજુએ વાણીમાં ફેરફારને સારો એવો અવકાશ રહે છે। ભાષા અને વાણીના આ સ્વરૂપ વિવરણ પરથી સ્પષ્ટ થાય છે કે ભાષા પાસે પહોંચવું હોય તો વાણી દ્વારા જ પહોંચી શકાય। ટૂંકમાં લાંગમાં ભાષાનું સિદ્ધ થવાની શક્યતા ધરાવતું માળખું હોય છે, જ્યારે પારોલમાં સિદ્ધ થઈ ગયેલ માળખું હોય છે। બીજી રીતે સમજો તો જ્યાં સુધી પ્રયોગ ન થાય, પરફોર્મ ન થાય, ત્યાં સુધી એ લાંગ જ રહે છે। તમે બોલો પછી એ વાણી બને છે, ત્યાં સુધી એ લાંગ છે, પછી પરફોર્મ થાય પછી એ પારોલ બની જાય છે, પછી એ લાંગ રહેતી નથી।
लांग अने पारोल क्यारेय सरखा न होय। टांकी मां जेटला गेलन पाणी होय तेटलू कोई एक नळ मां न आवी शके। एज रीते आपणी पासे भाषानो मूळ संग्रह छे ते अने जे जत्थो आपणे उपयोगमां लईए छे वाणीमां ते ए बेव कदी सरखा न होय। व्यक्ति पासे रहेलू भाषा विषय ज्ञान अने भाषानो प्रसंग मुजब थतो उपयोग ए कदी सप्रमाण होई शके नहीं। ज्ञाननो विनियोग कुल ज्ञानना प्रमाणमां हमेशा ओछो होय छे। वाक व्यवहारमां भाषाना ज्ञाननो एक्चुअल उपयोग थाय छे। मूर्त बनीने भाषा प्रयोजाय छे वाणी द्वारा। वाणी द्वारा न प्रयोजाय होय तेवी उक्तिओ प्रयोगो पण भाषामां तो पड़ेला ज होय छे। ते सिद्ध थयेल नथी पण सिद्ध थवानी एनामां शक्यता तो पड़ेली छे। आ शक्यताओ एलान अत्यार सुधीमां भाषा विकासना जे तत्वो विकस्या ते अने जेनी शक्यता छे ते बधुं ज लांगमां आवी जाय। एटले जे एक्चुअली प्रयोजायेल नथी ते वर्चुअलिटी तरीके लांगमां पड़ेल छे, शक्यता तरीके पड़ेल छे। ज्यां सुधी ए वाणीमां नहीं प्रयोजाय त्यां सुधी ए वर्चुअलिटी ज छे। પણ પ્રયોજાય એટલે એ એક્ચ્યુઅલિટી બની જાય છે। પ્રયોજાય નહીં તો પણ જ્ઞાનની ભૂમિકા એ તો એ સિદ્ધ થયેલ જ છે। શિયાળો આવે એટલે ઠંડી પડે એવું વાક્ય ન પ્રયોજાય તો પણ વર્ચ્યુઅલી તો એ સિદ્ધ થયેલું જ છે। પણ આ બંનેમાં ન હોય પણ કોઈ કવિની કલ્પનામાં જેના પ્રયોગની શક્યતા રહેલી છે અને જે જેનો પ્રાદુર્ભાવ જેનો વિનિયોગ થવાની શક્યતા રહે છે એને પછી પોટેન્શિયાલિટી કેવી પડે। ભાષાની શક્યતા એ ભાષાની અંદર નથી પડી। મણિલાલ દેસાઈ એવું લખે કે અંધારાની ગાડીમાંથી અંધારું ઉતર્યું તો એ લાંગ કે પારોલ બેવમાં નથી। પણ એ શક્યતા અંતર્નિહિત છે જેને પોટેન્શિયાલિટી અંતઃશક્તિ કહેવાય। એટલે મણિલા દેસાઈમાં તો બત્તીના થાંભલા ભસ્યા એવું પણ છે અચાનક લાઈટ થાય તો। તો આ બધા પ્રયોગ સિદ્ધ થયેલા નથી ભાષામાં, એ વર્ચ્યુઅલી હતું નહીં અને એકચ્યુઅલી આવ્યું તો એની સિદ્ધ થવાની શક્યતા ક્ષમતા એ ભાષામાં પહેલેથી પડી હતી પોટેન્શિયાલિટી રૂપે। એટલે લાંગના બે પાસા છે, વર્ચ્યુઅલિટી એટલે કે વાસ્તવિકતા અને પોટેન્શિયાલિટી એટલે અંતર્નિહિત શક્તિ। આ બીજા પાસાને સર્જકે શક્યતામાંથી સિદ્ધ કરવાનું હોય છે। એટલે આપણે કહીએ છીએ ને કે સર્જક એ ભાષાની શક્યતા તાગે છે, એની પોટેન્શિયાલિટીને તાગે છે તે આ। એટલે લાંગના બે પ્રકાર, એક એની અંદર જે વર્ચ્યુઅલિટી વાસ્તવિક ધોરણે જે છે શક્યતા, પણ બીજી સર્જનાત્મક શક્યતા। લાંગનું અસ્તિત્વ સ્થળ કાળથી પર મનાય છે, એ મનોમય છે ને પ્રયોજાય વ્યવહારમાં એટલે પારોલ બની જાય। આ રીતે કવિતા કવિના મનમાં છે ત્યાં સુધી લાંગ, પણ લખાઈને ભાવક પાસે આવી એટલે પારોલ। કવિતા નવલકથા નાટક આ બધાનો સમાવેશ આપણે પારોલમાં જ કરીએ, કારણ કે એ લખાઈ ચૂક્યું છે, સિદ્ધ થઈ ચૂક્યું છે, અમૂર્તમાંથી મનોમયમાંથી એ મૂર્ત વાસ્તવિક થઈ ચૂક્યું છે। આ એક વિભાવના સમજ્યા આપણે સોશિયોની લાંગ અને પારોલ। બીજી છે ભાષા વિજ્ઞાનમાં સંકેતની વિભાવના। સોશિયોર ભાષાને સંકેત વ્યવસ્થા સાયન્સ સિસ્ટમ કહે છે। આમ તો સામાન્ય રીતે સંકેત એટલે ભાષાના સંદર્ભમાં શબ્દનો ધ્વનિરૂપ જે અર્થનો સંકેત કરે તે, પણ સોશિયોર પોતાની સંકેતની પરિભાષા તદ્દન જુદી રીતે વ્યક્ત કરે છે। તે કહે છે સાઇનના બે ભાગ છે, સાઇન એટલે સંકેત, ધ્વનિ અને અર્થ। એટલે તેના મતે ધ્વનિની મનોમય આકૃતિ ફોનેટિક ઇમેજ અને અર્થ સિમેન્ટિક કન્ટેન્ટ ઓફ ધેટ ફોનેટિક ઇમેજ।
ग्लास एवं हूँ बोली अर्थ सिमेंटिक कंटेंट ऑफ दैट फोनेटिक इमेज ए जे ध्वनि नी मनोमय आकृति हती एनो अर्थ तमारी पासे प्रगट करे थे आ बन्ने वच्चे नो संबंध एटले संकेत साइन ध्वनि अने अर्थ वच्चे नो संबंध सोश्यूर आ संकेत नी बे विशेषता बतावे छे एक तो आ संकेत यादृच्छिक होय छे एटले के ध्वनि अने अर्थ वच्चे कोई तर्कपूर्ण के भौतिक संबंध नथी बीजू ए संकेत ने एक रेखीय लिनियर माने छे जो के ए एमनी आ मान्यता पछी थी विवादास्पद बनी एवी मान्यता हती सोश्यूरना समय सुधी के शब्दोनो संबंध पदार्थ साथे छे पदार्थ ने देखाड़ी ने मन में पदार्थ साथे संबंध बांधी पदार्थ वाचक शब्द नी समझ आपवानी पद्धति एने ऑस्टेंसिव मेथड कहे छे सोश्यूर आनी सामे वांधो उठावीने कहे छे तो पछी जे संज्ञा मात्र विभावना वाचक छे सूक्ष्म क्रियाओ मनोगत क्रियाओ ने आ पद्धति थी समझावी शकाय खरी सोश्यूर कहे छे जगत ने वच्चे लावा वगर ज शब्दों ने शब्दों वड़े ओळखावी शकाय छे भाषा में पदार्थों वड़े ज शब्द ने ओळखावी शकाय तेवी अनिवार्यता नथी भाषा स्वायत्त छे शब्दों वड़े ज शब्दना अर्थ ने समझावी शकाय एवी स्वयं पर्याप्तता भाषा में छे भाषा पोते ज एक स्वायत्त व्यवस्था छे ए व्यवस्थानी बाहर निकळ्या वगर व्यवस्था ने व्यवस्था वड़े ज पामी शकीए तेवा आंतर संबंधों भाषाना आंतर घटकों में छे आपणे काल बोलीए एटले समयना बाकीना विभावो निकली जाय छे गई काल नहीं आज नहीं पण मात्र आवती काल उपरांत माणस मां सारो उमेरी सारो माणस कहीए एटले सारो शब्द मां शब्दना अर्थ ने निश्चित करवानी क्षमता छे एटले शब्द वड़े शब्दना अर्थ मां वधारो के घटाड़ो करी शकाय छे भाषाना आ स्वायत्त तंत्र ने ध्यानमां राखी सोश्यूर भाषानी आवी एक व्याख्या आपे छे एनी व्याख्या बहु लांबी छे लैंग्वेज इज अ सिस्टम ऑफ इंटरडिपेंडेंट टर्म्स इन विच द वेल्यू ऑफ ईच टर्म रिजल्ट्स आउट ऑफ अधर को एक्जिस्टंट टर्म्स गुजराती करिए तो भाई आवू थाय भाषा शब्दों नी व्यवस्था छे शब्दों परस्पर अवलंबी छे तेमां दरेक शब्दनुं मूल्य बीजा सह विद्यमान शब्दमांथी निष्पन्न थाय छे अर्थना अनेक अंशों मळी कुल अर्थ एटले के वेल्यू बने छे सिमेंटिक मॉडल ने पूर्ण बनावा सोश्यूर वेल्यू नी विभावना नी वात लईने आवे छे ते स्पष्टपणे कहे छे के वेल्यू ए मात्र शब्दकोश नी मालिकी नथी वाक्यगत अर्थगत संदर्भ प्रमाणे अने संस्कृति प्रमाणे वेल्यू बदलाय छे दाखला तरीके गोरज गायोना पाछा वळता उड़ती धूळ ने कहेवामां आवे छे अने संध्याना समय माटे पण ए ज वपराय छे गोरज टाणू माटे मांगलिक समय माटेनो पण गोरज टाणू ए एक वेल्यू छे संदर्भगत अर्थ छे एटले वेल्यू तेनी बहार अने आसपास शुं छे एना पर आधार राखे छे एटले के संदर्भ मुजब एनो अर्थ नक्की थाय छे એટલે સંદર્ભ મુજબ અર્થના અનેક અંશ મળી અને વેલ્યુ બને છે અર્થ વ્યક્ત કરવાની ક્રિયા સિગ્નિફિકેશન થી મુખ્ય અર્થ ઉપરાંત ગૌણ અર્થ છાયાઓ પણ ઊભી થાય છે એટલે આ અર્થ છાયાઓ સહિતના ટોટલ મિનિંગ સંપૂર્ણ અર્થને વેલ્યુ કહેવાય આ વેલ્યુ એ કોઈ અવિભાજ્ય ગઠ્ઠો નથી એનું પૃથ્થકરણ શક્ય છે એક જ શબ્દની અર્થની અંદર એક કરતાં વધારે સિમેન્ટિક કોમ્પોનેન્ટ સંયોજાયેલ હોય છે દાખલા તરીકે માણસ અને પ્રાણી આ શબ્દો સમજાવવા પ્રયત્ન કરીએ તો બંનેના અર્થ વર્તુળો એકબીજાને છેદશે
આથી શબ્દને બીજા શબ્દ વડે સમજાવી શકાય છે, પથ્થર અને માણસ. આમ જુઓ તો બંનેના અર્થ એકબીજાને છેદતા નથી. પથ્થર જેવો માણસ એવી ઉક્તિ થાય, જળ જેવા માણસ માટે એ વપરાય. આમ તો ભાષામાં પ્રચલિત શબ્દોમાં જે રૂઢ ભાષામાં પ્રચલિત શબ્દોમાં જે રૂઢ અર્થ હોય તે મૂલ્યોના અંશ જ્યારે સમાન હોય ત્યારે આપણે એક શબ્દના અર્થ વડે બીજા શબ્દને સમજાવી શકીએ. પણ પથ્થરનો જળ અર્થ રૂઢ નથી. આ વિશિષ્ટ અર્થ આકસ્મિક રીતે એ શબ્દનું બીજા શબ્દ સાથે આંશિક સામ્ય આપણને સમજાવે છે. એટલે કોઈ પણ શબ્દના અર્થનો બીજા શબ્દોના અર્થ સાથે આંશિક સામ્ય આકસ્મિક અને અરૂઢ રીતે અનુભવાય ત્યારે એક શબ્દના અર્થ વડે બીજા શબ્દના અર્થને સમજાવી શકાય. આ રીતે ભાષાના કોઈ પણ શબ્દને બીજા શબ્દ વડે સમજાવી શકાય. એના માટે તમારે ભાષાની બહાર જવાની જરૂર રહેતી નથી. ત્રીજી વિભાવના પેરાડિગ્મેટિક અને સિન્ટેગ્મેટિક. સોશ્યુર ભાષાના બંધારણની તપાસ ભાષાના ઘટક તત્વો વચ્ચે રહેલા બે પ્રકારના પરસ્પર પૂરક સંબંધોના વિશ્લેષણના આધારે કરે છે. આ સંબંધો છે ક્રમવર્તી, સિન્ટેગ્મેટિક અને ગણવર્તી, પેરાડિગ્મેટિક. સોશ્યુર પ્રશ્ન કરે છે કે ભાષા જો ગતિ કરતી હોય તો ભાષાની કોઈક ધરી હોવી જોઈએ. ભાષા જો ગતિ કરતી હોય તો ભાષાનો કોઈ ચાલક નિયમ હોવો જોઈએ. આ નિયમ બાઇનરી ફોર્સને લગતો હોવો જોઈએ અને તેના આધારે જ ભાષાનું બંધારણ ઊભું થાય છે અને ટકે છે. ભાષામાં સોશ્યુરના મતે બે પ્રકારની ધરી કામ કરે છે જેના આધારે ભાષા બંધારણ તરીકે કામ આપે છે. એકલા શબ્દો વડે ભાષા કંઈ વ્યક્ત કરી શકતી નથી. સંપૂર્ણ વિચાર વ્યક્ત કરવા માટે વાક્ય રચનામાં શબ્દોની પસંદગી અને ગોઠવણી થાય છે. એટલે આ પસંદગી અને ગોઠવણી એ બે પાયાના સિદ્ધાંત ગણવા પડે. ભાષાના તત્વો જ્યારે એક પછી એક એવા ક્રમે ઉત્તર કે આનુપૂર્વીમાં હોય, એટલે કે શબ્દમાં ધ્વનિ ઘટકો કે રૂપ ઘટકો, વાક્યમાં શબ્દ ઘટકો, ત્યારે તેમની વચ્ચેનો જે સંબંધ છે, ઉત્તરો ઉત્તર આનુપૂર્વીમાં હોય ત્યારે જે સંબંધ છે તે ક્રમવર્તી સંબંધ છે, સિન્ટેગ્મેટિક રિલેશન. દાખલા તરીકે સુંદરતામાં સુંદર અને તા, સરસ ગુલાબમાં સરસ અને ગુલાબ, છોકરાઓમાં છોકરા અને ઓ, આ ક્રમવર્તી સંબંધ છે. ગણવર્તી સંબંધ એટલે કે પેરાડિગ્મેટિક એ આનાથી જુદો છે. તે ભાષકના મનમાં અર્થની રૂપની દ્રષ્ટિએ સમાનતા કે વિરોધ દર્શાવતા શબ્દોનો એક વર્ગ બનાવે છે જેમાંથી એક શબ્દના સ્થાને બીજો શબ્દ પણ યાદ આવે છે. દાખલા તરીકે ભણવું યાદ આવતા ભણાવવું, શિક્ષક વગેરે યાદ આવે. બીજી રીતે સમજો તો કામ, કાન, કર, કાર, કોર, કેર, ગામ, ગાન વગેરેમાં એક જ સ્થાને પહેલા બીજા કે ત્રીજા સ્થાને આવી શકતા ધ્વનિ ઘટકો વચ્ચે અથવા તો કાળો ઘોડો જેવા શબ્દ જૂથોમાં કાળોને સ્થાને અથવા ઘોડોને સ્થાને આવી શકતા શબ્દ જૂથો વચ્ચે જે સંબંધ છે તે ગણવર્તી સંબંધ છે, પેરાડિગ્મેટિક સંબંધ છે. દાખલા તરીકે કાળો છોકરો, કાળો માણસ, એવું પણ દોડતો ઘોડો, દોડતો છોકરો, દોડતો માણસ, આ બધા પેરાડિગ્મેટિક રિલેશન છે. આમ જે તત્વો પરસ્પર જોડાઈને વધુ મોટો ઘટક બનાવે તેમની વચ્ચેનો સંબંધ તે ક્રમવર્તી સંબંધ, સિન્ટેગ્મેટિક. તો જે તત્વો અમુક સંદર્ભમાં પરસ્પરને બદલે આવી શકતા હોય એમની વચ્ચેનો સંબંધ તે ગણવર્તી, પેરાડિગ્મેટિક. ધ્વનિ રૂપ તેમજ અર્થની એમ બધી કક્ષાએ આ બંને પ્રકારના સંબંધોનું મહત્વ છે. આ સંબંધોનો નિર્ણય તે તત્વોના કાર્ય વ્યાપાર પર અવલંબિત છે.
अमुक तत्वों एक कक्षाए विरोधी के प्रतियोधी होय तो बीजी कक्षाए तेज तत्वों नु एकत्व के समत्व पण होय। चौथु सिंक्रोनिक अने डायाक्रोनिक भाषा ना एक कालीन एटले सिंक्रोनिक पासा एटले के समय नी कोई पण क्षणे एक संपूर्ण तंत्र रूपे होवाना पासा अने बीजी तरफ तेना कालानुक्रमिक डायाक्रोनिक पासा एटले के समय ना वीतवा साथे थता भाषिक परिवर्तनों ने लगती आनुषंगिक हकीकतो। आ बन्ने वच्चेनो संबंध स्पष्टतापूर्वक सर्वप्रथम सोशूर आपे छे। भाषा अध्ययनना आ बे प्रकार थया हकीकते एककालीन अने कालानुक्रमिक। आम जुओ तो एककालीन एटले वर्णनात्मक विश्लेषण पद्धति अने कालानुक्रमिक एटले ऐतिहासिक विश्लेषण पद्धति। आपणे जे भाषा अध्ययननी त्रण पद्धति भण्या तेज सोशूरनी एककालीन अध्ययन में कालना कोई एक बिंदु पर भाषा नु स्वरूप केवू छे तेनो अभ्यास थई शके छे। जरूरी नथी कि आ रीते मात्र भाषा ना वर्तमान स्वरूप नु ज अध्ययन थई शके। जो सामग्री उपलब्ध होय तो भूतकालना कोई बिंदु पर पण आ अध्ययन शक्य छे। भूतकालना कोई बिंदु पर केवी हती भाषा ए रीते अभ्यास पाछला पगले जईने थई शके। मोटा भागना व्याकरण आ रीते एककालीन अध्ययन होय छे। एटले के भाषा विज्ञानना अध्ययननी के विश्लेषणनी आ एक पद्धति थई जेमां अभ्यासीनी दृष्टि भाषाना कोई एक काल बिंदु भूतकाल के वर्तमान पर होय। आवा अध्ययनने एककालीन अध्ययन सिंक्रोनिक अध्ययन कहेवाय। आनाथी विरुद्ध डायाक्रोनिक कालानुक्रमी अध्ययन पद्धतिमां ભાષાને ઐતિહાસિક ધોરણે તપાસવામાં આવે છે। આમાં ભાષાના એક કાળબિંદુથી બીજા બિંદુ સુધીનો વિકાસનો અભ્યાસ થાય। એની વચ્ચે આ સમયગાળામાં ધ્વનિગત રૂપગત વાક્યગત અર્થગત શબ્દભંડોળગત જે ફેરફારો થયા એને પણ ધ્યાનમાં રાખવામાં આવે। દાખલા તરીકે ઇન્ડો યુરોપિયનમાંથી ગુજરાતી ભાષા કેવી રીતે વિકસતી આવી એ અભ્યાસ આ રીતે થઈ શકે। ઓગણીસો ઓગણસાઠમાં કોર્સ ઇન જનરલ લિંગ્વિસ્ટિક જે સોશૂરના વિદ્યાર્થીઓએ પુસ્તક કર્યું એનું અંગ્રેજી ભાષાંતર બહાર પડ્યું। સોશૂરના ભાષા વિચારમાં વિવિધ વિદ્યાશાખાઓને રસ જાગ્યો, અનેક વિદ્યાશાખાઓ પર તેનો પ્રભાવ પડ્યો। સોશૂરે સંકેત વિજ્ઞાન તથા અન્ય કેટલીક વિભાવનાઓ રજૂ કરી ભાષાની સંરચનાત્મક વ્યવસ્થાની માળખાની ચર્ચા કરી, એમાંથી સંરચનાવાદનો વિકાસ થયો। સોશૂરે એવું કહ્યું હતું કે ભાષિક એકમની સંરચના એટલે તે એકમની અંદરના સંબંધોની વ્યવસ્થા। સંરચના એક ફંક્શનલ રિયાલિટી છે, તેનું સ્વરૂપ અમૂર્ત અને વિભાવનાત્મક હોય છે। ઉત્તર સંરચનાવાદી ચિંતક ઝાક દેરીદાની દલીલ એવી છે કે અર્થઘટન અને પુનઃ અર્થઘટનની શક્યતાઓ અસીમ અને અમર્યાદ છે। સોશૂર કહે છે વિચારને કોઈ આકાર હોતો નથી, ભાષા જ તેને આકાર આપે છે। સોશૂરના અવસાનને 100 વર્ષ કરતા પણ વધારે સમય થઈ ગયો છે। આ ગાળામાં ભાષા વિજ્ઞાને અભૂતપૂર્વ વિકાસ સાધેલો છે। એના મરણ પછી 1959માં અને 1956માં જે હસ્તપ્રત મળી આવી એના આધારે સોશૂરને સમજવાના નવેસરથી પ્રયત્નો થઈ રહ્યા છે। અહીં મહત્વની વાત એ છે કે સોશૂર એટલે માત્ર કોર્સ ઇન જનરલ લિંગ્વિસ્ટિક પુસ્તક જ નહીં, પણ એના સમગ્ર ભાષા ચિંતનને એ સંદર્ભમાં સમજવું પડે। અભ્યાસીઓનો એક વર્ગ એવું માને છે કે સોશૂર કાળગ્રસ્ત થયા તો બીજો એક વર્ગ એમને આજે પણ પ્રસ્તુત ગણે છે। આ દરમિયાન અનેક થિયરીઓ પ્રચલનમાં આવી ચૂકી, પણ છતાંય આજે પણ આપણને ફૂકો સમજવા હોય કે એના પછીના દેરીદા સોશૂર પછી દેરીદા સંરચનાવાદ પછીના
આ કોઈને પણ સમજવા માટે પ્રોલાબાર્થને સમજવા માટે પણ સોશ્યુર ક્યાંક ને ક્યાંક મદદ કરે છે આપણને. તો આ વાત આપણે કરી સોશ્યુરની.